ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો હવે નેક્સ્ટ ચેપ્ટર આપણે લાસ્ટમાં બાયોકેમિસ્ટ્રીની અંદર વિટામિન્સ બધા પૂરા કર્યા હતા અને હવે બાયોકેમિસ્ટ્રીની અંદર આગળ ફર્ધર એન્ઝાઇમ્સનું ચેપ્ટર આવે છે. હવે એન્ઝાઇમ્સનું ચેપ્ટર બાયોકેમિસ્ટ્રીની રીતે જોવા જઈએ ને તો એની અંદર બહુ જ બધું કેમિસ્ટ્રી રિલેટેડ બહુ જ ડિટેલિંગની અંદર આપેલું છે કે જે આપણે લાઈક ફોર એક્ઝામ પર્પઝ એટલું ઇમ્પોર્ટન્ટ નથી અને રૂટીન લાઈફમાં પણ એટલું યુઝફુલ નથી થવાનું. જે જરૂર હશે આપણે વાંચીશું તો બધું જ, પણ જે સમજવા જેવું લાગશે અને જે જરૂરી છે વચ્ચે વચ્ચે હું કહેતો રહીશ અને બાકીનું જે છે તમને ઓવરઓલ તમને આઈડિયા આપી દઈશ. બાકી જો કોર્સ વાઇઝ જોવા જઈએ તો આપણે જો આની અંદર 4 નંબરમાં છે એન્ઝાઇમ્સમાં જોવા જઈએ તો એની ડેફિનેશન, ક્લાસિફિકેશન, બાયોલોજિકલ ઇમ્પોર્ટન્સ, ડાયગ્નોસ્ટિક યુઝ અને ઇન્હિબિશન આટલું મેઇન ઇમ્પોર્ટન્સ છે. એટલે આપણે જે સમજવાનું એટલે સમજાઈશ તો કરે જ બધું, પણ એનો વાંધો નથી. બટ તમારે જે એક્ઝામ પર્પઝ થ્રુ વાંચવાનું હોય ને એવા ટાઈમે જસ્ટ ખાલી ડેફિનેશન, ક્લાસિફિકેશન, બાયોલોજિકલ ઇમ્પોર્ટન્સ, ડાયગ્નોસ્ટિક યુઝ અને ઇન્હિબિશન ઉપર જ ફોકસ કરજો. સપોઝ વચ્ચે વિડીયોમાં બીજી વાત આવે છે તો એટલો ટાઈમે એ વસ્તુ ફોરવર્ડ કરી દેવાનું, બટ ખાલી એક્ઝામ પૂરતું જ. બાકી તો we cannot skip anything from our body, okay? Yes, the enzyme. The enzyme speaks. We are the catalyst of the living world, protein in nature and in action specific, rapid and accurate, huge in size but with a small active center, highly exploited for disease diagnosis in laboratory centers. બોલો આટલા જ વાક્ય લાઈક કવિતા ગણો કાને જે બી ગણો હોય આટલાની અંદર આખું જ એન્ઝાઇમ શું છે ને બધું જ એણે કહી દીધું. તો શું કહેવા માંગે છે અહીંયા કે વી આર ધ કેટાલિસ્ટ. હવે કેટાલિસ્ટ એટલે શું હોય એમની આપણે એઝ ઇટ ઇઝ ડેફિનેશન જોઈ લઈએ. સો catalyst is a substance that can be added to a reaction to increase the reaction rate without getting consumed in the process. એટલે શું કીધું કે એવી કોઈક સબસ્ટન્સ કે જે કોઈક એક રિએક્શન થઈ રહ્યું છે એની અંદર એ પોતે વર્ક કરે છે અને ઇન્વોલ્વ નથી થતો પોતે, બટ જસ્ટ એ પ્રક્રિયાનો રેટ વધારે છે. આપણે જો ગુજરાતીમાં કહીએ તો ઉદ્દીપક કહેતા હતા ને એ જ રીતની વાત છે. Catalyst is the substance that can be added to a reaction to increase the reaction rate without getting consumed in the process. Catalysts typically speed up the reaction by reducing the activation energy or changing the reaction mechanism. Enzymes are the protein that act as a catalyst in the biochemical reaction. So અહીંયા પહેલું એમણે એવું કીધું કે we are the catalyst of the living world. Next શું છે? Protein in nature. એમનું બેઝિક સ્ટ્રક્ચર શું છે તો દે આર પ્રોટીન્સ એન્ડ ઇન એક્શન સ્પેસિફિક, કોઈક એક પર્ટિક્યુલર એક્શન સ્પેસિફિક રિલેટેડ એમનું વર્ક હોય છે. રેપિડ એન્ડ એક્યુરેટ, huge in size but with the small active center, highly exploited for disease diagnosis in the lab center. હવે આપણે એને ડિટેલમાં જોઈએ છે. ઓકે, enzymes are biocatalyst, the catalyst of life. A catalyst is defined as a substance that increases the velocity એટલે કે રેટની velocity or rate of the chemical reaction without itself undergoing any changes in overall process. બરાબર, એટલે શું કીધું કે બાયોકેટાલિસ્ટ છે એટલે કે લાઈફની અંદર આપણા રૂટીન લાઈફની અંદર જે કેટાલિસ્ટ તરીકે વર્ક કરે છે એ ઇઝ ડિફાઇન એઝ અ સબસ્ટન્સ દેટ ઇન્ક્રીઝ ધ વેલોસિટી એટલે એની ક્ષમતા ઓર રેટ વધારે છે વિધાઉટ ઇટ સેલ્ફ અંડરગોઈંગ એની ચેન્જીસ ઇન ધ ઓવરઓલ પ્રોસેસ. પોતાની અંદર કોઈ જ એની અંદર ચેન્જીસ આવતા નથી અને એ પ્રોસેસનો રેટ ઇન્ક્રીઝ કરે છે. Okay, the student-teacher relationship may be a good example to understand how a catalyst work. ઓકે, હવે એક્ઝામ્પલ સાથે એક સમજાવે છે કે સ્ટુડન્ટ અને ટીચરનું રિલેશન જેવું હોય છે એવું કે એન્ઝાઇમ અને કેટાલિસ્ટનું વર્ક હોય છે. ધ સ્ટુડન્ટ્સ ઓફન ફાઇન્ડ ઇટ ડિફિકલ્ટ ટુ લર્ન ફ્રોમ અ ટેક્સ્ટ બુક ઓન ધેર ઓન.
The teacher explains the subject to the students and increases their understanding capability. એટલે શું કહે છે કે સ્ટુડન્ટ્સ જાતે વાંચે બુક તો એમને કદાચ એ વસ્તુ ડિફિકલ્ટ લાગી શકે છે, પણ ટીચર શું કરે છે તે વસ્તુ એક્સપ્લેન કરે છે, તો એનાથી સ્ટુડન્ટ્સને એ સબ્જેક્ટ સિમ્પ્લિફાઈ થઈ જાય છે, એટલે એમની અન્ડરસ્ટેન્ડિંગ કેપેબિલિટી ઇન્ક્રીઝ કરે છે. It is no wonder that certain difficult things which the students take days together to understand and sometimes do not understand at all are easily learned under the guidance of the teacher. એવું કે એવી વાત છે કે ભાઈ ઘણી અમુક ટૉપિક એવા હોય કે જે સ્ટુડન્ટ જો જાતે સમજવાનો ટ્રાય કરે તો ઘણા દિવસો લાગી શકે છે, અને ઘણી વખત તો એવું થાય છે કે એ છતાં પણ એ લોકો સમજી નથી શકતા કે જે વસ્તુને ટીચરના ગાઈડન્સની અંદર એ ઇઝીલી સમજી શકાય છે. હિયર ધ ટીચર એક્ટ લાઇક અ કેટાલિસ્ટ ઇન એન્હાન્સિંગ ધ અન્ડરસ્ટેન્ડિંગ એબિલિટી ઓફ સ્ટુડન્ટ. સો અહીંયા આપણે ટીચરને એક કેટાલિસ્ટ ઓર એન્ઝાઇમ તરીકે પોર્ટ્રે કરી શકીએ છીએ. અ ગુડ ટીચર ઇઝ ઓલવેઝ અ ગુડ કેટાલિસ્ટ ઇન ધ સ્ટુડન્ટ્સ લાઈફ. ઓકે. Enzyme may be defined as a biocatalyst synthesized by living cell. ઓકે, આપણે પહેલાં પણ આવી ગયું દે આર પ્રોટીન ઇન નેચર. કોના સિવાયના એક્સેપ્શન આરએનએ એક્ટિંગ એઝ અ રિબોઝાઇમ્સ. ઓકે, એ પાછળથી જોઈશું આપણે. સો બેઝિકલી દે આર પ્રોટીન ઇન નેચર, કોલોઇડલ એન્ડ થર્મોલેબલ ઇન કેરેક્ટર એન્ડ સ્પેસિફિક ઇન ધેર એક્શન. એટલે બધાની એક્શન પોતપોતાની એક રીતની ફિક્સ રહેતી હોય છે. In laboratory, hydrolysis of protein by the strong acid at 100 degrees Celsius take at least a couple of days. The same protein is fully digested by the enzyme in the gastrointestinal tract at the body temperature. હવે એનું ઇમ્પોર્ટન્સ સમજાવે છે કે શું કેટલું ડિફરન્ટ છે, એ કેટલું સ્પીડઅપ કરતી હોય છે પ્રોસેસ. તો જો પ્રોટીનને હાઇડ્રોલિસિસ કરવામાં આવે તો 100 ડિગ્રી ટેમ્પરેચર સાથે પણ એને અમુક દિવસો લાગી જતા હોય છે, કે જેને આપણું બોડી, આપણું સ્ટમક, ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ ટ્રેક એ એન્ઝાઇમની હાજરીમાં બહુ જ શોર્ટ ટાઈમની અંદર કરી દે છે અને ફૂલ્લી ડાયજેસ્ટ થઈ જાય છે. ધ સેમ પ્રોટીન ઇઝ ફૂલ્લી ડાયજેસ્ટેડ બાય ધ એન્ઝાઇમ ઇન ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ ટ્રેક એટ ધ બોડી ટેમ્પરેચર, કે જે 37 ડિગ્રી સેલ્સિયસ. વિધિન અ કપલ ઓફ અવર્સ, જે દિવસો લાગી જતા હતા એ જ વસ્તુને એન્ઝાઇમ્સ નોર્મલ બોડી ટેમ્પરેચર સાથે એ થોડાક કલાકોની અંદર તો ડાયજેસ્ટ કરી લે છે. This remarkable difference in the chemical reaction taking place in the living system is exclusively due to the enzyme. માત્ર ને માત્ર એન્ઝાઇમના લીધે જ થઈ શકે છે. હવે એનો મતલબ શું થયો કે જો કોઈક લોકોની અંદર પ્રોપર એન્ઝાઇમ્સની કમી હોય તો એવા પેશન્ટ્સની અંદર તમને ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ પણ જોવા મળે. બરાબર, અહીંયા એક એન્ઝાઇમનું મેઇન વર્ક બી ગણાવી દીધું તમને, અને જો એ ના હોય તો શું પ્રોબ્લેમ થાય, એટલે ઇન ડેફિશિયન્સી શું થતું હોય એ પણ આપણને અઝ્યુમ કરી શકીએ અહીંયાથી. The very existence of life is unimaginable without the presence of enzyme. ઓકે, એટલે એન્ઝાઇમ વગર આપણે શું હોઈ શકીએ છીએ એ તો વિચારી જ ના શકાય. ઓકે, આનું જસ્ટ રફ ઇન્ટ્રોડક્શન થયું. હવે હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ. બર્ઝેલિયસ, અઘરું નામ છે, બર્ઝેલિયસ. આમ વોરમાં પેલા ગ્રીક રાજાઓને એ બધા હોય ને એ ટાઈપનું છે, આઈ મીન સોલ્જર જેવું એમ. ઓકે, બર્ઝેલિયસ ઇન 1836 coined the term catalyst, એટલે ગ્રીકમાં એને કહેવાય ટુ ડિઝોલ્વ. ઓકે, ગ્રીક જ છે. ઇન 1878 Kuhne જે હશે યુઝ ધ વર્ડ એન્ઝાઇમ, ગ્રીકમાં એનો મતલબ થાય છે ઇન yeast, ટુ ઇન્ડિકેટ ધ catalyst taking place in the biological system. Isolation of the enzyme system from the cell free extract of yeast was achieved in 1883 by the Buchner. He named the active principle as Enzymes, later found to contain the mixture of enzymes which could convert the sugar to alcohol. In 1926, James Summer first achieved the isolation and catalyzation of the enzyme urease from the jack bean and identified it as a protein. આ બધામાંથી આપણે કશું જ યાદ રાખવાની કોઈ જરૂર નથી.
બરાબર. હિસ્ટ્રી છે, ક્યારે કોણે શું કર્યું હતું એ વસ્તુ બતાવે છે. એનાથી આપણને કશો જ ફરક પડતો નથી જ્યારે જેણે જે કર્યું હોય. એટલે ઓબ્વિયસલી આપણે એમને રિસ્પેક્ટ આપવું જોઈએ, બટ આપણે એક્ઝામ પર્સપેક્ટિવથી જોઈએ છે. ખોટી ઇન્ફોર્મેશન મગજમાં શું કામ સ્ટોર રાખવાની, મોબાઈલ છે જ ને. ઓકે, ચલો. Nomenclature and classification. In the early days, the enzyme were given name by their discoverers in the arbitrary manner. Okay, arbitrary manner. એટલે એમને એક રીતે સન્માન આપવાની વાત છે કે ભાઈ જેણે શોધ્યો એનું નામ આપી દીધું. જેમ કે હું કંઈક શોધું તો એને શ્યામ એન્ઝાઇમ કહેવાય. વાહ, કેટલું ગંદુ લાગે. ઓકે, ફોર એક્ઝામ્પલ, ધ નેમ પેપ્સિન, trypsin and chymotrypsin convey no information about the function of enzyme or the nature of the substance on which they act. Sometimes the suffix-ase was added to substrate for naming the enzyme. As example, lipase act on lipid, nuclease on nucleic acid, lactase on lactose. These are known as a tribal name of the enzyme, which however fail to give complete information of enzyme reaction. એટલે વાત એવી થઈ ઇન શોર્ટ કે એમનું નામકરણ કઈ રીતે થયું, એમનું નોમેનકલ્ચર અને ક્લાસિફિકેશનની વાત છે. તો નામકરણ એમનું મેઇનલી જે માણસે શોધ્યું એનું નામ આપી દેતા હતા, પણ ઓબ્વિયસલી એ નામ પરથી આપણને એવું તો ખબર ના પડે. હવે શ્યામ એન્ઝાઇમ કહું તો શ્યામ એન્ઝાઇમ શું કરતો હશે એવું તો થોડી ખબર પડે. તો એવી જ રીતે પેપ્સિન, ટ્રિપ્સિન, કાયમોટ્રિપ્સિન એમના નામ ઉપરથી આપણને કશી ખબર નથી પડતી. જ્યારે અમુક નામ એવા છે કે જેમ કે લાઇપેઝ કે જે ભાઈ લિપિડ ઉપર એક્ટ કરે છે, ન્યુક્લિએઝ કે જે ન્યુક્લિક એસિડ ઉપર એક્ટ કરે છે, લેક્ટેઝ કે જે લેક્ટોઝ ઉપર એક્ટ કરે છે, એવામાં આપણને ખબર પડી શકે. પણ એમાં પણ એક કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આપણને આપી શકતા નથી. ઓકે, એન્ઝાઇમ્સ આર સમટાઇમ્સ કન્સિડર્ડ અંડર 2 broad categories. ક્લાસિફિકેશન આપણે પહેલાંમાં છે એટલે ક્લાસિફિકેશન યાદ રાખજો. પણ એ બી જો મેઇન ક્લાસિફિકેશન આવશે એટલે હું કહીશ. પણ એક તો ડેફિનેશન આપણે યાદ રાખવાની, ક્લાસિફિકેશન હવે એ આવશે. તો ચલો, યસ, તો એન્ઝાઇમ્સ sometimes considered under 2 broad categories. Intracellular enzyme, they are functional within the cell where they are synthesized. એટલે કે જ્યાં આગળ જે સેલની અંદર એ પ્રોડ્યુસ થયું ને એની એ જ સેલની અંદર એનું કામ છે, બરાબર. એટલે ઇન્ટ્રાસેલ્યુલર, સેલની અંદરને અંદર. દે આર ફંક્શનલ વિધિન ધ સેલ વેર ધે આર સિન્થેસાઇઝ. બીજું આવે છે એક્સ્ટ્રાસેલ્યુલર એન્ઝાઇમ. ધીસ એન્ઝાઇમ આર એક્ટિવ આઉટસાઇડ ધ સેલ. ઓલ ધ ડાયજેસ્ટિવ એન્ઝાઇમ બિલોંગ ટુ ધીસ ગ્રુપ. બધા જ ડાયજેસ્ટિવ જે એન્ઝાઇમ છે એ બધા જ કયાની અંદર આવે તો એક્સ્ટ્રા સેલ્યુલર એન્ઝાઇમની અંદર આવે. સો બેઝિકલી ક્લાસિફિકેશનની વાત કરીએ તો બે મેઇન ટાઈપના, બે બ્રોડ ક્લાસિફિકેશનની અંદર બે મેઇન આવે ટાઈપ. ઇન્ટ્રાસેલ્યુલર એટલે કે ભાઈ જ્યાં આગળ સિક્રેટ થશે ત્યાં આગળ જ એનું વર્ક હશે. બીજું એક્સ્ટ્રા સેલ્યુલર કે જ્યાં આગળ સિક્રેટ થશે એનાથી બીજી જગ્યાએ એનું વર્ક હશે. સો ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ જે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ છે એ બધા જ કોની અંડરમાં આવતા હોય છે તો ઇટ કમ્સ અંડર ધ એક્સ્ટ્રા સેલ્યુલર એન્ઝાઇમ્સ. ઓકે. The International Union of Biochemistry (IUB) appointed an Enzyme Commission in 1961. This committee made a thorough study of their existing enzyme and devised some basic principles for the classification and nomenclature of the enzyme. Since 1964, the IUB system of enzyme classification has been enforced. Enzymes are divided into 6 major classes. Each class on its own represent the general type of reaction brought about by the enzyme of that class. એટલે વાત શું છે, પહેલાં આપણે આવી રીતે બે રીતનું ક્લાસિફિકેશન કરતા હતા કે ભાઈ ઇન્ટ્રાસેલ્યુલર એન્ઝાઇમ ને એક્સ્ટ્રા સેલ્યુલર એન્ઝાઇમ, પણ એ પ્રોપર 5 નહીં હોય. પણ પછી આઈયુબી છે, ઇન્ટરનેશનલ યુનિયન ઓફ બાયોકેમિસ્ટ્રીવાળા છે, એ લોકોએ અલગ ક્લાસિફિકેશન બહાર કાઢ્યું 1964ની અંદર કે જેની અંદર એન્ઝાઇમ્સને એ લોકોએ મેઇનલી 6 ભાગની અંદર વેચ્યા, 6 મેજર ક્લાસીસની અંદર વેચ્યા. અને દરેક ક્લાસ શું રિપ્રેઝન્ટ કરતું હતું કે જનરલ ટાઈપ ઓફ રિએક્શન બોટ અબાઉટ ધ એન્ઝાઇમ દેટ આર ઓફ ધેટ ક્લાસ. હવે આપણે હમણાં પછી જોઈએ છે, પહેલાં એમાં શું શું છે એ વાંચી લઈએ. તો 6 ટાઈપ કયા કયા છે મેઇનલી. સો ફર્સ્ટ આવે છે ઓક્સિડો રિડક્ટેઝ, સેકન્ડ ટ્રાન્સફરેઝ, થર્ડ હાઇડ્રોલિસિસ,
ફોર્થ લાઇસેઝ, ફિફ્થ આઇસોમરેઝ અને સિક્સ લાઇગેઝ. ઓકે, હવે દરેકનું એ તમે એક રીતે જોવા જાઓ ને તો ખાલી નામ ઉપરથી જ એવું કહી શકો કે આ એન્ઝાઇમ કદાચ શું કરતો હશે, બરાબર. સો ઓક્સિડો રિડક્ટેઝ એન્ઝાઇમ ઇન્વોલ્વ ઇન ઓક્સિડેશન રિડક્શન રિએક્શન. ટ્રાન્સફરેઝ ટ્રાન્સફર કરવાનું કામ કરતો હશે. એન્ઝાઇમ દેટ કેટેલાઇઝ ધ ટ્રાન્સફર ઓફ ફંક્શનલ ગ્રુપ. hydrolysis તો enzyme that bring about the hydrolysis of various compounds. Lyase enzyme specialized in the addition or removal of water, ammonia or CO2 etc. આ થોડું એના વર્ડ પ્રમાણે આપણે યાદ રાખવું પડે એવું થાય. આઇસોમરેઝ એટલે આપણે આની આગળના પેલા વિટામિનના ચેપ્ટરની અંદર જ જોયું હતું આઇસોમરાઇઝેશન. એનું એ જ એક્ઝામ્પલની વાત છે કે એક્ઝામ્પલ નહીં પણ એ જ વસ્તુની વાત છે આઇસોમરાઇઝેશન એટલે કે આઇસોમરેઝનું કામ શું? એન્ઝાઇમ ઇન્વોલ્વ ઇન ઓલ ધ આઇસોમરાઇઝેશન રિએક્શન. લાઇગેઝ તો ધ એન્ઝાઇમ catalyzing the synthetic reaction. Ligate એટલે to bind એટલે શું કરે છે? catalyzing the synthetic reaction where two molecules are joined together and ATP is used. બરાબર. catalyzing એટલે શું કહે છે? enzymes catalyzing the synthetic reaction કે જેની અંદર બે મોલેક્યુલ્સ એકબીજા જોડે જોઈન્ટ હોય છે અને એમાં એટીપી પણ યુઝ થતો હોય છે. ઓકે, સો બેઝિકલી મેઇન 6 ટાઈપનું ક્લાસિફિકેશન તમને જ્યારે પૂછાય ને તો આપણે ઉપરનું તો એક્સ્ટ્રા લખી દેવાનું કારણ કે એકદમ ઇઝી છે, બરાબર, કે ઇન્ટ્રાસેલ્યુલર એન્ઝાઇમ અને એક્સ્ટ્રાસેલ્યુલર એન્ઝાઇમ. આપણું શું સવાલની અંદર થોડું આમ લખાણ વધી જાય જવાબની અંદર અને એમાં બહુ કંઈ મગજને યાદ રાખવાનો લોડ પણ ના પડે. સો આની અંદર જ તમે એક અડધું પેજ તો ભરી નાખી શકો કે ભાઈ એન્ઝાઇમ આર સમટાઈમ કન્સિડર્ડ એઝ અંડર 2 બ્રોડ કેટેગરીઝ. ને પહેલાં આવી રીતે યુઝ થતા હતા, પછી એકાદ લાઈન આઈયુબીની પણ એડ કરી દેવાની કે થોડો ટાઈમ પછી ઇન્ટરનેશનલ યુનિયન ઓફ બાયોકેમિસ્ટ્રીવાળાએ નવું પેલું ક્લાસિફિકેશન બહાર પાડ્યું ને જેના પ્રમાણે 6 મેજર ક્લાસીસમાં એને ડિવાઈડ કર્યા અને દરેક ક્લાસ એ પોતાનું એક સ્પેસિફિક વર્ક રિપ્રેઝેન્ટ કરતો હતો. આટલું લખો એમાં તમારે અડધું પેજ ભરાઈ જાય, એમ જોઈને માણસ ખુશ થઈ જાય, માર્ક આપી જ દે. અને પછી આ 6 નામ આપવાના કે ઓક્સિડો રિડક્ટેઝ, ટ્રાન્સફરેઝ, હાઇડ્રોલાઇઝિસ, લાઇસેઝ, આઇસોમરેઝ, લાઇગેઝિસ. ઓકે, અને દરેક વિષય અંદર લખવાનું ડિટેલિંગમાં. ઓકે, ધ વર્ડ OTHLIL ફર્સ્ટ લેટર ઇન each ક્લાસ. અચ્છા, ઓકે, આ તમને યાદ રાખવા માટે કીધું છે કે ભાઈ 6 યાદ કઈ રીતે રાખવાના? તો OTH લીલ. આપણે તો હવે OTHLIL યાદ રાખવું એના કરતાં આપણે એવી રીતે જ યાદ રાખવાનું કે OTH લીલ, બરાબર. OTHLIL કે એવું બધું લાંબુ કરવું એને કરતાં OTH લીલ, બરાબર. O સ્ટેન્ડ ફોર ઓક્સિડો રિડક્ટેઝ કે જે ઓક્સિજન રિડક્શનમાં હેલ્પ કરે છે. T સ્ટેન્ડ ફોર ટ્રાન્સફરેઝ, OTH H ફોર હાઇડ્રોલાઇઝિસ અને લીલ એટલે લાઇસિસ, આઇસોમરેઝ અને લાઇગેઝિસ. ઓકે, પછી આગળ આવે છે each class in turn is subdivided into subclasses which are further divided. A 4-digit enzyme commission EC number is assigned to each enzyme representing the class, subclass, subclass and the individual enzyme. ઓકે, એટલે એનું ક્લાસિફિકેશન કઈ રીતે થાય છે? સબ ડિવાઇડેડ થાય છે, એની નીચે પણ પાછું સબ ડિવાઇડેડ થાય છે અને પછી દરેકનું ઇન્ડિવિજ્યુઅલ નામ અપાય છે. સો each class in turn subdivided into many subclasses which are further divided. A 4-digit enzyme commission that is EC number is assigned to each enzyme representing the class. દરેકને એક EC નંબર આપવામાં આવે છે કે એન્ઝાઇમ કમિશન, જેના ઉપરથી એનો ક્લાસ, એનો સબક્લાસ, એનો સબક્લાસ અને પછી ઇન્ડિવિજ્યુઅલ એન્ઝાઇમનું નામ આવે છે. એટલે જો આમાં શું કીધું, જો બરાબર એક મિનિટ, ક્લાસ એટલે ફર્સ્ટ ડિજિટ છે એનો ક્લાસ બતાડશે, સેકન્ડ ડિજિટ છે એનો સબક્લાસ બતાડશે, થર્ડ ડિજિટ છે એનો સબક્લાસ બતાડશે અને ફોર્થ ડિજિટ જે છે એનું ઇન્ડિવિજ્યુઅલ એન્ઝાઇમ કયો છે એ બતાડશે. તો એને આ ઉપરથી આ વસ્તુ ભેગું થઈને બનતું હોય છે EC નંબર એટલે એન્ઝાઇમ કમિશન.
each enzyme is given a specific name indicating a substrate coenzyme જો કોઈ હોય તો and the type of reaction catalyzed by the enzyme. Each enzyme is given specific name. દરેક એન્ઝાઇમનું એક સ્પેસિફિક નામ આપવામાં આવ્યું છે કે જેના ઉપરથી આપણને શું ઇન્ડિકેટ થઈ શકે તો ઇન્ડિકેટિંગ ધ સબસ્ટ્રેટ કોએન્ઝાઇમ એન્ડ ધ ટાઈપ ઓફ રિએક્શન catalyzed by the enzyme. એ વર્ક આખું શું કરે છે ને એટલે પહેલાં ના કીધું પેલું નોમેન કલ્ચરમાં કે ભાઈ સાયન્ટિસ્ટના નામ ઉપરથી એ બધા એન્ઝાઇમનું નામ આપી દેતા હતા તો આપણને ખબર જ નથી પડતી. એટલીસ્ટ નામ ઉપરથી ખબર પડી જાય કે ભાઈ એનું વર્ક શું છે તો આપણા માટે એ વસ્તુ ઇઝી થઈ જાય એટલા માટે. Okay, the enzyme are yes. Although the IUB names for the enzyme are specific and unambiguous, they have not been accepted for the general use as they are complex and cumbersome to remember. પણ જે IUB એ કીધું ને જે આ બધા નામ મીન્સ પેલા ડિજિટ સાથે જે નામ આપ્યા ને એ નામ યાદ રાખવા અઘરા હતા. So although the IUB name for the enzymes are specific and unambiguous, they have not been accepted for the general use as they are complex and cumbersome to remember. Cumbersome એટલે અઘરું પડતું હોય યાદ રાખવું. અનએમ્બિગ્યુઅસનો એક્ઝેક્ટ મિનિંગ આપણે જોઈ લઈએ. નોટ ઓપન ટુ મોર દેન વન ઇન્ટરપ્રિટેશન એટલે આમ એક સ્પેસિફિક વસ્તુ કંઈ બતાડે એવું નથી હોતું બરાબર. લાઈક આમ ચોક્કસ સચોટપણું નથી હોતું એ રીતની વાત છે. યસ therefore the tribal name along with the EC number as and when needed are commonly used in the and widely accepted. એટલે જોડે જોડે એક તો એનું ટ્રાઇબલ નેમ પણ ખરા અને જોડે જોડે એનો EC નંબર પણ યુઝ કરવામાં આવતો હતો. ઓકે એટલે યાદ તો આપણે જ વધારે રાખવાનું, તમે ગમે તેટલું એડ કરો બરાબર. યસ તો કેમિકલ નેચર એન્ડ પ્રોપર્ટીઝ ઓફ એન્ઝાઇમ. ઓલ ધ એન્ઝાઇમ્સ આર ઇનવેરિયેબલી પ્રોટીન. એ આપણે પહેલાં જ પેલું એની કવિતામાં જ એણે કહી દીધું કે ભાઈ હું પ્રોટીન છું. All the enzymes are invariably proteins. In recent years, however, a few RNA molecules have been shown to function as a enzyme. હમણાં છેલ્લે આપણે અમુક RNA મોલેક્યુલ પણ એવા મળ્યા કે જે એન્ઝાઇમ તરીકેનું કામ કરે છે, એમની પ્રોપર્ટી એન્ઝાઇમ જેવી હોય છે એટલે એ ને અલગ પાડી શકીએ આપણે કે ભાઈ આ ચલો એ અલગ ક્લાસ છે એક રીતે. Each enzyme has its own territory, structure and a specific conformation which is essential for its catalytic activity. The functional unit of the enzyme is known as a holoenzyme, which is often made up of apoenzyme એટલે કે the protein part and coenzyme એટલે કે non-protein organic part. ઓકે એટલે વેઇટ અહીંયા હોલો એન્ઝાઇમ એટલે કે એક્ટિવ એન્ઝાઇમ જે એનો મેઇન પાર્ટ છે એના બે પાર્ટ હોય, એક એપો એન્ઝાઇમ કે જે પ્રોટીન પાર્ટ છે અને બીજો કો એન્ઝાઇમ કે જે નોન પ્રોટીન પાર્ટ છે. ઓકે સો આપણને અહીંયા બેઝિકલી શું કીધું, ઓલ ધ એન્ઝાઇમ્સ આર કઈ ટાઈપના હોય છે, એમનું કેમિકલ નેચર કેવો હોય છે, પ્રોપર્ટીઝ કેવી હોય છે એના રિલેટેડ આપણે વાત કરી રહ્યા છીએ. તો ઓલ ધ એન્ઝાઇમ્સ આર ઇનવેરિયેબલી પ્રોટીન્સ. એક વસ્તુ કન્ફર્મ છે, ઇન રિસેન્ટ યર આપણને એવું ખબર પડ્યું કે ભાઈ RNA મોલિક્યુલવાળા પણ અલગ હોય છે જેમનો આખો અલગ ક્લાસ હોય છે. હવે એવું કીધું દરેક એન્ઝાઇમ હેઝ ઇટ્સ ઓન ટેરિટરી, સ્ટ્રક્ચર એન્ડ સ્પેસિફિક કન્ફોર્મેશન વિચ ઇઝ વેરી ઇસેન્શિયલ ફોર ધ કેટાલિટિક એક્ટિવિટી. બરાબર, એમનો એક અલગ સ્પેસિફિક સ્ટ્રક્ચર એક આખો અલગ હોય છે અને સ્પેસિફિક કન્ફોર્મેશન કે જે જરૂરી છે કેટાલિટિક એક્ટિવિટી માટે. ધ ફંક્શનલ યુનિટ ઓફ ધ એન્ઝાઇમ ઇઝ નોન એઝ. એન્ઝાઇમનો જે એવો યુનિટ કે જે એકચ્યુઅલમાં વર્ક કરવાનો છે એને કહેવાય છે હોલો એન્ઝાઇમ, વિચ ઇઝ ઓફન મેડ અપ ઓફ બે વસ્તુથી બનેલો, એક એપો એન્ઝાઇમ કે જે પ્રોટીનિયસ પાર્ટ છે અને બીજો કો એન્ઝાઇમ કે જે નોન પ્રોટીન ઓર્ગેનિક પાર્ટ છે. બરાબર. સો ધ ટર્મ પ્રોસ્થેટિક ગ્રુપ ઇઝ યુઝ વેન ધ નોન પ્રોટીન મોઇટી ટાઇટલી બાઇન્ડ્સ વિથ ધ એપો એન્ઝાઇમ. એટલે એવું કીધું કે પ્રોસ્થેટિક ગ્રુપ એટલે કે કોની વાત કરે છે તો અહીંયા એપો એન્ઝાઇમની, નોન પ્રોટીન એટલે કો એન્ઝાઇમની વાત છે. બરાબર. ધ ટર્મ પ્રોસ્થેટિક ગ્રુપ ઇઝ યુઝ વેન ધ નોન પ્રોટીન મોઇટી ટાઇટલી બાઇન્ડ્સ વિથ ધ એપો એન્ઝાઇમ.
એપો એન્ઝાઇમ કોની વાત, એટલે વાત ઇન શોર્ટ એટલી છે કે જ્યારે કો એન્ઝાઇમ એ એપો એન્ઝાઇમ જોડે જોઈન્ટ થાય છે ત્યારે ટર્મ શું યુઝ થાય છે, પ્રોસ્થેટિક ગ્રુપ. The coenzyme can be separated by dialysis from the enzyme while the prosthetic group cannot be. સો છે ને આપણને અહીંયા એકચ્યુઅલમાં કહેવા એ રીતે માંગે છે કે ભાઈ જો એક એવો પાર્ટ છે એનો જે મેઇન પાર્ટ હોલો એન્ઝાઇમ છે ને આખું પેકેજ છે. એપો એન્ઝાઇમ એ એનો લાઈક પ્રોટીનિયસ પાર્ટ છે અને કો એન્ઝાઇમ એનો સપોર્ટિવ ઓર નોન પ્રોટીનિયસ પાર્ટ છે. પણ એ જે નોન પ્રોટીન પાર્ટ છે ને એની અંદર પણ લાઈક 3 અલગ અલગ પ્રકાર હોય કે ભાઈ કો એન્ઝાઇમ આવતો હોય, પ્રોસ્થેટિક ગ્રુપ આવતું હોય અને કો ફેક્ટર પણ આવતું હોય, બરાબર. એટલે એ અહીંયા કો એન્ઝાઇમ એટલે નોન પ્રોટીન પાર્ટની અંદર 3 અલગ અલગ વસ્તુ આવી શકે છે. એક કો એન્ઝાઇમ, બીજું પ્રોસ્થેટિક ગ્રુપ અને ત્રીજું કો ફેક્ટર, બરાબર. કો ફેક્ટર અત્યારે નથી પણ આગળ આવશે. સો પ્રોસ્થેટિક ગ્રુપ, કોએન્ઝાઇમ એ બંનેમાં ડિફરન્ટ શું છે કે જે પ્રોસ્થેટિક ગ્રુપની જો આની અંદર જોડાયેલું હોય ને તો એ એટલું ટાઇટલી બોન્ડ હોય છે કે એને આપણે છૂટું નથી પાડી શકતા. પણ કોએન્ઝાઇમ હોય તો એને આપણે ડાયાલિસિસ થ્રુ એને અલગ પાડી શકીએ છીએ. સો આપણે જો થોડુંક સમજવાનો ટ્રાય કરીએ આને તમે હોલો એન્ઝાઇમ ગણી લો. બીજું અહીંયા એક એવું ફેક્ટર હોય છે કે જે એપો એન્ઝાઇમ હોય છે અને પ્લસ 3 વસ્તુ હોઈ શકે. 3 વસ્તુમાં કઈ કઈ હોઈ શકે, કો એન્ઝાઇમ હોઈ શકે, પ્રોસ્થેટિક ગ્રુપ હોઈ શકે અને કો ફેક્ટર હોઈ શકે, બરાબર. 3 વસ્તુ ભેગી થઈને એક પ્રોપર ફંક્શનલ યુનિટ જે બનાવે પછી એને કહેવાય છે હોલો એન્ઝાઇમ, બરાબર. આ અહીંયા આપણે શું વાત કરી, એપો એન્ઝાઇમ. સો હોલો એન્ઝાઇમ, એપો એન્ઝાઇમ અને બીજું આ બધા નોન પ્રોટીનિયસ પાર્ટ હોય, જ્યારે એપો એન્ઝાઇમ છે એ પ્રોટીનિયસ પાર્ટ છે. સો નોન પ્રોટીનિયસ પાર્ટની અંદર એક આવશે કો એન્ઝાઇમ, પ્રોસ્થેટિક ગ્રુપ અને કો ફેક્ટર. પ્રોસ્થેટિક ગ્રુપ એવું છે કે એ એકદમ ટાઇટલી બોન્ડ થયેલું હોય, એને છૂટું ના પાડી શકાય. કો એન્ઝાઇમ એવું છે કે જે આપણે ડાયાલિસિસથી એને છૂટું પાડી શકાય છે, બરાબર. યસ, તો ધ ટર્મ પ્રોસ્થેટિક ગ્રુપ ઇઝ યુઝડ when the non-protein moiety tightly binds with the એપો એન્ઝાઇમ. મોઇટી આ વર્ડ બહુ યુઝ કરે છે અને આનો મિનિંગ થાય એક ભાગની વાત છે, બરાબર. નાનો એમ તો ભાગ એમ. વેન ધ નોન પ્રોટીનવાળો ભાગ ટાઇટલી બાઇન્ડ થાય એપો એન્ઝાઇમ જોડે ત્યારે એને પ્રોસ્થેટિક ગ્રુપ કહેવામાં આવે છે. ધ કો એન્ઝાઇમ કેન બી સેપરેટેડ બાય ડાયાલિસિસ ફ્રોમ ધ એન્ઝાઇમ વાઇલ ધ પ્રોસ્થેટિક ગ્રુપ કેન નોટ બી, બરાબર. ઓકે, પછી આવે છે ધ વર્ડ monomeric enzyme is used if it is made up of single polypeptide. જો એક પોલીપેપ્ટાઇડનું બનેલું હોય તો એને મોનોમેરિક કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે ribonuclease, trypsin. Some of the enzyme which possesses more than one polypeptide chain are known as a oligometric enzyme. Example, lactase dehydrogenase, aspartate transcarbamylase, etc. There are certain multi-enzyme complexes possessing a specific site to catalyze different reaction in a sequence. Only the native intact multi-enzyme complex is functionally active and not the individual unit. If they are separated, example, pyruvate dehydrogenase, fatty acid synthase, prostaglandin synthase, etc. The enzyme exhibit all the general properties of protein. આમાં આપણને મલ્ટી એન્ઝાઇમ કોમ્પ્લેક્સ વિશે શું કીધું કે ભાઈ એ જે એક એવું છે કે જે આખા ગ્રુપમાં રહેતું હોય છે. હવે એની અંદર વાત શું કરે, ધેર આર સર્ટેન મલ્ટી એન્ઝાઇમ કોમ્પ્લેક્સીસ પોઝેસિંગ સ્પેસિફિક સાઇટ ટુ કેટેલાઇઝ અ ડિફરન્ટ રિએક્શન ઇન સિક્વન્સ. એ દરેક અલગ અલગ સિક્વન્સ એટલે જે બી એના માટે કામ કરવાની હતી, જે એને કેટેલાઇઝ કરવાની હતી, એ આખી સિક્વન્સને કંઈક સ્પેસિફિક પાર્ટ જોડે ફિક્સ થવાનું એનું બિહેવિયર ધરાવે છે.
only the native intake multi-enzyme complex is functionally active and not the individual unit. હવે multi-enzyme એટલે અંદર એક કરતાં સે સપોઝ 3 એન્ઝાઇમ ભેગા થઈને એક મલ્ટી-એન્ઝાઇમ કોમ્પ્લેક્સ બનાવ્યું છે, બરાબર? તો એ આખું યુનિટ ભેગું થાય તો જ કામ કરી શકે, અંદરનો એક યુનિટ ઇન્ડિવિજ્યુઅલી વર્ક ના કરી શકે, બરાબર? એટલે શું કહે છે? The only native intake multi-enzyme complex is functionally active. જો બધા ગ્રુપમાં હશે તો એક્ટિવ હશે, એન્ડ નોટ ધ ઇન્ડિવિજ્યુઅલ યુનિટ. પણ 3માંથી એક છૂટો પડતો હશે તો એની અલગ એક્શન હશે, બીજા 2ની અલગ એક્શન હશે, એવું નહીં. 3 ભેગા હશે તો એક સ્પેસિફિક પ્રકારની એક્શન આપશે. ઇફ દે આર સેપરેટેડ, જેમ કે પાયરુવેટ ડિહાઇડ્રોજિનેઝ, ફેટી એસિડ સિન્થેસિસ, પ્રોસ્ટાગ્લેન્ડિન સિન્થેસિસ જેવા વગેરે, તો શું થશે? તો ધ એન્ઝાઇમ એક્ઝિબિટ ઓલ ધ જનરલ પ્રોપર્ટીઝ ઓફ પ્રોટીન. જો એ બધાને, એ 3ને એક્ઝામ્પલ આપણે 3નું લઈએ છીએ, પણ જો એ 3ને અલગ પાડી દઈશું તો એ બધા જ એન્ઝાઇમને પ્રોટીનની જનરલ પ્રોપર્ટીઝ એ લોકો ધરાવતા હશે, બરાબર? એટલે એન્ઝાઇમ કોમ્પ્લેક્સની વાત કરીએ તો એમાં અંદર આપણને એવું કહેવા માંગે છે કે એ લોકો ગ્રુપમાં હોય તો જ એક્ટિવેટ હોય, બધા અલગ અલગ પોતપોતાનું અલગ અલગ કામ ના કરતા હોય. પણ જો આપણે બધાને અલગ પાડીએ તો એ બધાની પ્રોટીન જેવી જ જનરલ પ્રોપર્ટી એ લોકોની પણ હોય છે, બરાબર? આ થયું કેમિકલ નેચર એન્ડ પ્રોપર્ટીઝ ઓફ એન્ઝાઇમ. હવે આવે છે જીનેટિક એન્જિનિયરિંગ એન્ડ મોડિફાઈડ એન્ઝાઇમ. ઓકે, બેઝિકલી આપણે કેમિકલ નેચર અને પ્રોપર્ટીઝ ઓફ એન્ઝાઇમ એ પણ આગળની બીજી વસ્તુઓ જ્યારે ભણીએ ને એમાં સમજ પડે એટલા માટે આ કર્યું છે, બરાબર? બાકી આ પણ તમારે કેમિકલ નેચરની પણ પૂછાવાનું નથી. ઓકે, સો જીનેટિક એન્જિનિયરિંગ એન્ડ મોડિફાઈડ એન્ઝાઇમ, recent advance in the biochemical have been a possibility. ઓકે, ચલો શું છે એ વસ્તુ જોઈ લઈએ. જીનેટિક એન્જિનિયરિંગ એન્ડ મોડિફાઈડ એન્ઝાઇમ. recent advance in biotechnology have made it possible to modify the enzyme with desirable characters, improved catalytic abilities, activities under unusual condition. સો એટલે હવે શું કહે છે કે નોર્મલ કન્ડિશનમાં જે એન્ઝાઇમ્સ આપણી જોડે હતા ને એના જગ્યાએ બાયોટેકનોલોજીના હેલ્પના લીધે આપણે શું કરી શકીએ છીએ? તો એ એન્ઝાઇમને મોડિફાઈ બી કરી શકીએ છીએ. કઈ રીતે? આપણને જે પ્રમાણેનું કામ હોય, જે વાતાવરણમાં એનું કામ કરાવવું હોય, અનયુઝ્યુઅલ કન્ડિશનમાં પણ કામ કરાવવાનું હોય તો પણ આપણે એને મોડિફાઈ કરી શકીએ છીએ. This approach is required since the enzyme possesses enormous potential for their use in the medicine and industry. આવું કરવાની જરૂર કેમ પડી? કારણ કે એન્ઝાઇમ એટલી પાવરફુલ વસ્તુ છે ને કે એનો મેડિસિનલ ઇન્ડસ્ટ્રીમાં બહુ જ સારી રીતે આપણે એનો યુઝ કરી શકીએ છીએ. હાઇબ્રિડ એન્ઝાઇમ. It is possible to rearrange the genes and produce a fusion protein, example hybrid enzyme, that can more efficiently hydrolyze barely beta glucans in the beer manufacturer. હવે સપોઝ એવું માની લો કે એટલે આના પ્રમાણે જ કહું છું, બરાબર? આના પ્રમાણે જ આપણે એક્ઝામ્પલ લઈએ છીએ કે ભાઈ બિયર બનાવી છે તો એની અંદરની જે પ્રોસેસ થવાની અંદર જે એન્ઝાઇમ હોય, જો આપણે એને હાઇબ્રિડ એન્ઝાઇમ કરીને ફાસ્ટ બનાવી દઈએ તો આપણે બિયર બનાવવાનો જે ટાઈમ છે એ ઓલમોસ્ટ કટ શોર્ટ કરી શકીએ, એમ ઓછા ટાઈમની અંદર વધારે પ્રોડક્શન કરી શકાય. સો એના માટે પણ આપણે હાઇબ્રિડ એન્ઝાઇમનો યુઝ કરતા હોઈએ છીએ, બરાબર? પછી આવે છે સાઇટ ડાયરેક્ટેડ મ્યુટાજિનેસિસ, એટલે સ્પેસિફિક કઈ સાઇટ ઉપર જઈને વર્ક કરે છે એને રિલેટેડ વાત છે. તો this is the technique used to produce a specific mutation at predetermined position in the DNA molecule. The result is incorporation of a desired amino acid in place of specific amino acid in the enzyme. By this approach, it is possible to produce an enzyme with desirable characteristic, example tissue plasminogen activator. ઓકે, સો હવે અહીંયા આપણને શું કહે છે કે ભાઈ આપણે એક જગ્યાએ સ્પેસિફિકલી એને કહી જ દઈએ છીએ કે તારે આ જ જગ્યાએ જવાનું છે અને સ્પેસિફિક આ જ કામ કરવાનું છે, બરાબર? તો હવે આપણે જે પેલા રૂજ લાવવાવાળા એન્ઝાઇમ ગણી લો, બરાબર? કે કોઈ બર્નનું પેશન્ટ છે, હવે એને રૂજ લાવવા માટે આપણે આવા એન્ઝાઇમનો યુઝ કરીએ છીએ તો એ શું કરશે? તો એ પર્ટિક્યુલર સેલમાં જઈને
એને એ જ સાઇટ ઉપર જઈને એવું જ સ્પેસિફિક કામ કરશે જેવું આપણે કરાવવું હશે, જેમ કે વધારે ફાસ્ટ એને રૂજ લવડાવી હશે એ ટાઈપનું, બરાબર. એવું જ અહીંયા એક્ઝામ્પલ છે એનું આપ્યું છે. એક મિનિટ આપણે ફરી વખત વાંચીને એક પોઈન્ટ સમજી લઈએ કે ધીસ ઇઝ ધ ટેકનિક યુઝ ટુ પ્રોડ્યુસ અ સ્પેસિફિક મ્યુટેશન એટ પ્રી ડિટરમાઇન્ડ પોઝિશન ઇન ડીએનએ મોલેક્યુલ. ડીએનએની અંદર જઈને એને ક્યાં આગળ જઈને વર્ક કરવાનું છે એ આપણે પહેલેથી નક્કી કરી રાખેલું છે. આના લીધે રિઝલ્ટ શું આવે છે? ધ રિઝલ્ટ ઇઝ ઇનકોર્પોરેશન ઓફ અ ડિઝાયરેબલ એમિનો એસિડ ઇન પ્લેસ ઓફ સ્પેશિયલાઇઝ્ડ એમિનો એસિડ ઇન ધ એન્ઝાઇમ. એના લીધે આપણે એક અલગ ટાઈપનો જે જરૂર છે એવો જ એમિનો એસિડ આપણી ચોઇસ પ્રમાણેનો એમિનો એસિડ બનાવી શકીએ છીએ. તો બાય ધીસ અપ્રોચ ઇટ ઇઝ પોસિબલ ટુ પ્રોડ્યુસ એન એન્ઝાઇમ વિથ ડિઝાયરેબલ કેરેક્ટરિસ્ટિક. એક્ઝામ્પલ ટિશ્યુ પ્લાઝમિનોજન એક્ટિવેટર, જેનો યુઝ કરવામાં આવે છે ટુ લીઝ બ્લડ ક્લોટ ઇન માયોકાર્ડિયલ infarction. With increased half-life, this is achieved by replacing asparagine by glutamine. In recent years, it has also been possible to produce a hybrid enzyme by rearrangement of genes. ઓકે, આપણે જીન્સને પણ રીઅરેન્જ કરીને હાઇબ્રિડ એન્ઝાઇમ પ્રોડ્યુસ કરી શકીએ છીએ. અનધર ઇનોવેશન અપ્રોચ ઇઝ ટુ પ્રોડ્યુસ ઓફ એબઝાઇમ ઓર કેટાલિટિક એન્ટીબોડીઝ ધ એન્ટીબોડી એન્ઝાઇમ. એટલે લાઈક કોઈ પર્ટિક્યુલર રોગ આવ્યો છે તેની સામે એન્ટીબોડી એન્ઝાઇમ પણ પ્રોડ્યુસ કરી શકીએ છીએ. એવું પણ હવે થવાનું છે, હવે નેક્સ્ટ અપ્રોચ ઇનોવેશનનો છે, બરાબર. સો આ બેઝિકલી આપણે આ પણ સમજવા માટેનું જ છે, એક્ઝામમાં તમને આ પૂછાવાનું નથી. બટ રિસન્ટ બહુ જ બધી મેડિસિનલ વર્ક અને બોડીના ઘણા બધા વસ્તુઓ આ બધાની ઉપર એન્ઝાઇમ્સ ઉપર આધારિત હોય છે. પછી આપણે એ બધું જ ભણીએ અને એની અંદર જ્યારે એન્ઝાઇમ વર્ડ આવે એટલે આપણે એમ વિચાર લેવાનું કે ભાઈ કંઈક છે, એવું ના ચાલે ને એમ. એટલે આગળ જતાં પ્રોબ્લેમ ના થાય એના માટે આપણે આ વસ્તુ અત્યારે અહીંયા સમજીએ છીએ. હું એવું ફોર્સફુલી નથી કહેતો કે યાદ રાખો જ, નથી જ રાખવાનું, એન્ઝાઇમને એક્ઝામ માટે પણ નથી પ્રિપેર કરવાનું, પણ ખબર હોવી જોઈએ. ઓકે, સો ફેક્ટર અફેક્ટિંગ એન્ઝાઇમ એક્ટિવિટી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કન્ટિન્યુ કરીશું. ઓકે, સો બાયોકેમિસ્ટ્રી આપણે એન્ઝાઇમમાં આટલે સુધી રાખીએ છીએ. કંઈ પણ ક્વેશ્ચન, કંઈ પણ ક્વેરી હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, ગુડ બાય, બાય.